હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ બજાર જેવા જ ખસ્તા, ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવા સમોસાની રેસીપી। આ સમોસા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। તો સમોસાનો લોટ બાંધવા માટે અહીં મેં 1 કપ મેદો લીધો છે। એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ। થોડો અજમો લઈશું, એને 2 હાથેથી આ રીતે ક્રશ કરીને એડ કરી દઈએ। મોણ માટે 2 મોટી ચમચી તેલ એડ કરીશું। મોણ આપણે મુઠ્ઠી પડતું રાખવાનું છે। મિક્સ કરી લઈશું। આ રીતે આપણે મોણ મુઠ્ઠી પડતું રાખવાનું છે, જેથી સમોસા એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને। હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે પરોઠાથી થોડો કઠણ એવો લોટ બાંધી દઈશું। પાણીને એકસાથે ક્યારેય એડ નહીં કરવું, જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું। હવે આપણો લોટ બંધાઈ ગયો છે। તમે જોઈ શકો છો, આ રીતે પરોઠાથી થોડું કઠણ લોટ રાખવાનો છે। થોડું તેલ લઈશું, લોટને મસળી લઈએ। હવે લોટને આપણે ઢાંકીને બાજુ પર મૂકી દઈએ। સમોસાના સ્ટફિંગ માટે અહીં મેં 4 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે। બટાકાને આપણે મેશરની મદદથી મેશ કરી લઈશું। આ રીતે બધા જ બટાકા આપણે મેશ કરી લેવાના છે। તો બધા જ બટાકાને આ રીતે મેં મેશ કરી લીધા છે। બટાકાનો આખો ભાગ ના રહે એ ખાસ ધ્યાન રાખવાનું। હવે એક પેન ગરમ કરવા મૂકીએ, એમાં 1.5 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરી દઈએ। 1 ચમચી વરિયાળી એડ કરીશું। 1 ચમચી જેટલા આખા ધાણાને આ રીતે મેં અધકચરા વાટી લીધા છે, એ એડ કરી દઈશું। થોડી હિંગ એડ કરી દઈએ। 1/4 ચમચી હળદર એડ કરી દઈશું અને બધું જ 2 સેકન્ડ માટે આપણે સાતરી લઈએ। મસાલા સતરાઈ જાય પછી આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું। એને પણ આપણે સાતરી લઈશું। હવે મસાલા બરાબર સતરાઈ ગયા છે, એમાં આપણે મેશ કરીને રાખેલા બટાકા એડ કરી દઈશું। સાથે અડધો કપ લીલા વટાણાને બાફીને લીધા છે, તે એડ કરી દઈએ। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમ આપણે અત્યારે સ્લો જ રાખવાની છે અને હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું। તો આ સ્ટફિંગ એકદમ સરસ ચટપટું બને છે। હવે આપણે બાકીના મસાલા એડ કરી દઈએ। 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમ આપણે લો જ રાખીશું અને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લઈએ। તો આપણું સ્ટફિંગ હવે તૈયાર છે। ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સ્ટફિંગને ઠંડુ કરવા માટે આપણે એક ડીશમાં લઈ લઈશું। તો હવે આપણે સ્ટફિંગને ઠંડુ થવા દઈએ। ત્યાં સુધીમાં આપણે લોટ જોઈ લઈએ। તો લોટને આપણે ફરીથી થોડીવાર મસળી લઈએ। જેટલો લોટને આપણે મસળીશું એટલા જ આપણા સમોસા ખસ્તા અને ક્રિસ્પી બનશે। તો હવે આપણે એમાંથી લુવા બનાવી લઈએ। તો આ રીતે હું લોટમાંથી લુવા બનાવી લઉં છું। આટલા લોટમાંથી આપણે 4 લુવા બનશે। એક લુવું રાખીને બાકીના લુવાને મૂકી દઈશું। હવે આપણે એક લુવું લઈને એને વણી લઈશું। આપણે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એવી મીડિયમ થીક રોટલી વણી લઈશું।
એક રોટલીમાંથી 2 સમોસા તૈયાર થાય છે, તો આટલા લોટમાંથી આપણે 8 સમોસા બનીને તૈયાર થશે। તો આ રીતે રોટલી વણાઈ ગઈ છે। તમે જોઈ શકો છો, વધારે પાતળી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એ રીતે મીડિયમ થીક રોટલી વણી લીધી છે। આ રીતે જ્યારે રોટલી વણાઈ જાય પછી આપણે વચ્ચેથી કટ કરી દઈશું। 2 સરખા ભાગ કરી લેવાના છે। એક ભાગને આપણે ઢાંકીને મૂકી દઈશું જેથી તે સુકાઈ ના જાય। અહીં મેં વાટકીમાં પાણી લીધું છે। હવે આપણે જે અડધો ભાગ છે એને આપણે લઈશું અને એને આ રીતે ફોલ્ડ કરવાનો છે। ફોલ્ડ કર્યા પછી એના ઉપર પાણી લગાવી દેવાનું। આ રીતે કિનારી ઉપર જ પાણી લગાવવાનું। બાકીનો ભાગ આપણે ફોલ્ડ કરી દઈશું। તો તમે જોઈ શકો છો, આ સમોસા બનાવવા એકદમ ઇઝી છે। તો આ રીતે ઉપરથી આપણે સીલ કરી દઈશું। પહેલાં ઉપરની સાઈડ આ રીતે સીલ કરી દેવાનું, પછી નીચેની સાઈડ આ રીતે પ્રેસ કરીને આપણે એને દબાવી દઈશું અને સારી રીતે આપણે પ્રેસ કરવાનું જેથી તળતા આપણા સમોસા ખુલી ન જાય। તો તમે જોઈ શકો છો, સમોસા બનાવવાના એકદમ ઇઝી છે। આ રીતે આપણો કોન તૈયાર થઈ જશે। તમે જોઈ શકો છો, આપણો એકદમ સરસ કોન બનીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે એમાં સ્ટફિંગ ભરીશું। સ્ટફિંગને આ રીતે થોડું પ્રેસ કરવાનું એટલે છેક અંદર સુધી આપણું સ્ટફિંગ ભરાય। તો આ રીતે આપણે પ્રેસ કરીશું જેથી સ્ટફિંગ અંદર સુધી જાય। આ રીતે પ્રેસ થઈ જાય પછી આપણે પાણી લગાવી દઈશું જેથી સમોસા ખુલી ન જાય। તો આ રીતે બધી જ સાઈડ પાણી લગાવી દેવાનું। પાણી લગાવ્યા પછી આપણે બંને સાઈડથી સીલ કરી દઈશું। તો આ રીતે બંને કિનારીને પ્રેસ કરી દેવાની। સારી રીતે પ્રેસ કરવાનું જેથી સમોસું તળતી વખતે ખુલી ન જાય। તો તમે જોઈ શકો છો કે આપણું સમોસું બનીને તૈયાર છે। આ સમોસા બનાવવા એકદમ ઇઝી છે અને બજાર કરતાં પણ ઘરે ખૂબ જ ટેસ્ટી બને છે। આ રીતે સમોસું બની જાય પછી આપણે એને કિનારીને વાળી લઈશું। આ રીતે જે રીતે બજારમાં વાળેલી મળે છે એ રીતે આ રીતે કિનારી વાળીને આ રીતે આપણે ડીશમાં મૂકી દઈશું। હું બધા જ સમોસા આ રીતે બનાવી દઉં છું। સમોસા તૈયાર થઈ જાય પછી આ રીતે કોટનનું ભીનું કપડું એને ઢાંકીને રાખવાનું જેથી તે સુકાઈ ના જાય અને તળતી વખતે ખુલી ન જાય। તો સમોસા તળવા માટે મેં અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ મીડિયમ જ ગરમ થાય એટલે આપણે સમોસાને એડ કરી દઈશું। ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું। હાઈ ફ્લેમ ઉપર ક્યારેય સમોસા નહીં બનાવવાના। તો આ રીતે આપણે લો ફ્લેમ ઉપર સમોસાને તળી લઈશું। તો આ રીતે સમોસાનો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તળી લેવાના છે। તમે જોઈ શકો છો, આપણા સમોસા ઉપર બિલકુલ પણ બબલ્સ નથી આવ્યા અને એનું પડ પણ એકદમ ખસ્તા બનેલું છે। હવે આપણા સમોસાનો કલર સરસ આવી ગયો છે, તો આપણે એને નીકાળી લઈશું। તો બીજો સમોસો પણ આપણે લઈ લઈએ। હવે આ જ રીતે હું બાકીના બધા જ સમોસા તળીને તૈયાર કરી લઉં છું। હવે બાકીના બધા જ સમોસા આપણે તેલમાં એડ કરી દઈએ।
તો તમે જોઈ શકો છો સમોસા તળાઈ ગયા છે અને એનો કલર પણ સરસ આવી ગયો છે। તો આપણે બધા જ સમોસાને હવે પ્લેટમાં કાઢી લઈશું। હવે આપણા બધા જ સમોસા બનીને તૈયાર છે। તમે જોઈ શકો છો આપણા સમોસા ઉપર બિલકુલ બબલ્સ નથી આવ્યા અને એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનેલા છે। તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો સ્ટફિંગ પણ પ્રોપર ભરાયેલું છે। તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।